Trademark. A trademark, popularly known as a brand name, is layman's language in a visual symbol which may be a word signature, name, device, label, numerals, or combination of color used by one undertaking on goods or service or other article of commerce to distinguish it from other similar goods or services originating from the different undertaking. કે ભાઈ વોટ ઇઝ ટ્રેડમાર્ક? ટ્રેડમાર્ક મતલબ કે કેવો સિમ્બોલ છે સ્પેશિયલી કે કોઈ બ્રાન્ડનું નેમ છે જે પોતે કંપની પોતાની પ્રોડક્ટને બીજી પ્રોડક્ટ કરતાં કે કોઈ બીજી પ્રોડક્ટ કોઈ કંપની કરતાં અલગ પોતાની પ્રોડક્ટ છે એવું બતાવે છે. કે ફોર એક્ઝામ્પલ ડવ હોય તો ડવનો જે સિમ્બોલ છે પિજન મતલબ કબૂતર દોરેલો આવતું હોય તો એ પોતાનો એક ટ્રેડમાર્ક છે રજિસ્ટર કરાવેલો કે એનો મિનિંગ એવો થાય કે સિમ્બોલનો કે એ પોતાની પ્રોડક્ટ છે એ બીજાની પ્રોડક્ટ કરતાં ડિફરન્સ છે અલગ છે. ઇટ્સ નોન એઝ એ વિઝ્યુઅલ સિમ્બોલ સિગ્નેચર હોઈ શકે, લેબલ હોઈ શકે, ન્યુમેરિકલ વર્ક્સ હોઈ શકે, કોમ્બિનેશન ઓફ કલર ડિફરન્ટ કલરનું કોમ્બિનેશન હોઈ શકે. દેટ્સ નોન એઝ એ ટ્રેડમાર્ક. The selected trademarks should be capable of being represented graphically, that is in the paper form. મતલબ કે ટ્રેડમાર્ક એવો હોવો જોઈએ જે દેખાઈ શકતો હોય, મતલબ કે પેપર ફોર્મમાં જેને ડ્રો કરવો કે બનાવો ઇઝી પડતો જે ક્રિએટ કરવો પોસિબલ હોય. દેટ્સ નોન એઝ એ ટ્રેડમાર્ક. કે ફોર એક્ઝામ્પલ ક્રાઉન તાજનો સિમ્બોલ હોય. ફોર એક્ઝામ્પલ તો ભાઈ ટ્વિટર જે છે એનો સિમ્બોલ છે, ફેસબુકનો એફ કરેલો સિમ્બોલ છે. દેટ્સ નોન એઝ એ ટ્રેડમાર્ક. It should be capable of distinguish the goods and service of one undertaking from those of other goods. मतलब કે બીજા goods અને પ્રોડક્ટ કરતાં તમારો જે સિમ્બોલ છે એ અલગ તરી આવે, મતલબ અલગ દેખાય એવો હોવો જોઈએ. બીજાની કોઈ કોપી કરેલી કે સેમ ટુ સેમ બીજા કોઈ જેવો હોવો જોઈએ નહીં. It should be used or purpose to be used marks in relation to goods or service. કે જે ગુડ્સ અને સર્વિસનું તમે મેન્યુફેક્ચરિંગ કરો છો કે કરવાના છો એના ઉપરનો યુઝ થઈ શકે એવો હોવો જોઈએ. મતલબ કે એના ઉપર ઉપયોગ કરેલો હોવો જોઈએ જેથી કરીને તમારી પ્રોડક્ટ બીજી પ્રોડક્ટ કરતાં અલગ દેખાય. નેક્સ્ટમાં કહે છે ટ્રેડમાર્ક્સ આર distinctive symbol, sign, logo that help consumer to distinguish between competing goods or service. કે જેથી કરીને પ્રોડક્ટ અલગ છે એવું ખબર પડે કોઈ પણ કન્ઝ્યુમરને કસ્ટમરને. કોઈ એક વસ્તુ જે યુઝ કરતો હોય તો પોતાનો એક અલગ સાઇન છે સિમ્બોલ છે જેથી કરીને ડિફરન્ટ અલગ અલગ વસ્તુ જેવું ખ્યાલ પડે. ઇન્ડિવિજ્યુઅલાઇઝ ધ એન્ટરપ્રાઇઝ ઇન કન્ઝ્યુમર માઇન્ડ ઇટ ઇઝ લીગલી નોટ લિંક ટુ ધ ક્વોલિટી. મતલબ કે એ સિમ્બોલ એક ક્વોલિટીનો નથી બટ એ સિમ્બોલ પોતાની કંપનીનો છે, એક અલગ બ્રાન્ડ છે એવું એ પ્રૂવ કરતો હોય. જેમ કે એડિડાસ છે તો એકનો અલગ સિમ્બોલ હોય. દેટ્સ નોન એઝ એ ટ્રેડમાર્ક. બટ લિંક્ડ ઇન કન્ઝ્યુમર માઇન્ડ ટુ ક્વોલિટી એક્સપેક્ટેશન. કે એ સિમ્બોલનો મિનિંગ એવો થાય કે કન્ઝ્યુમરના માઇન્ડની અંદર એક ક્વોલિટી છે પ્રોડક્ટની એવું ઇમેજ ક્રિએટ કરે છે. બટ એકચ્યુઅલમાં છે કે નથી ઇમ્પોર્ટન્ટ નથી, બટ એ સિમ્બોલનો મિનિંગ એવો થાય કે સિમ્બોલ મતલબ કે એક અલગ ક્વોલિટીની એક પ્રોડક્ટ છે કોઈ એક સ્પેસિફિક કંપનીની. કી ફીચર્સ ઓફ ટ્રેડમાર્ક. ટ્રેડમાર્ક મસ્ટ બી ડિસ્ટિંક્ટિવ, મતલબ કે બીજા કરતાં અલગ હોવો જોઈએ, કોપી કરેલો ન હોવો જોઈએ, કોઈના જેવો સિમિલર ન હોવો જોઈએ. ટ્રેડમાર્ક મસ્ટ બી યુઝ ઇન અ કોમર્સ, મતલબ કે એ પ્રોડક્ટ ઉપર એનો યુઝ કરેલો હોવો જોઈએ. ટાઈપ્સ ઓફ ટ્રેડમાર્ક. ટ્રેડમાર્ક હોય, એક સર્વિસ ટ્રેડમાર્ક હોય, કલેક્ટિવ ટ્રેડમાર્ક હોય અને સર્ટિફિકેશન ઓફ ટ્રેડમાર્ક. તો 4 પ્રકારના ટ્રેડમાર્ક જનરલી હોય છે. ફંક્શન ઓફ ટ્રેડમાર્ક. ટ્રેડમાર્ક વર્ક શું કરે? ઇટ આઈડેન્ટિફાઈઝ ધ ગુડ્સ અ સર્વિસ એન્ડ ઇટ્સ ઓરિજિન. તો ટ્રેડમાર્કથી ખબર પડે કે કોઈ જગ્યાની કઈ વસ્તુ છે, ક્યાંથી મેન્યુફેક્ચરિંગ થયેલું છે, કયા કંપનીની છે. કે ફોર એક્ઝામ્પલ એપલનો સિમ્બોલ હોય તો જે એપલનો જે એક અલગ સિમ્બોલ છે, એક સાઇન છે, એક લોગો છે, તો ખ્યાલ આવે કે કોઈ એક ઓરિજિનેટ એ તો કે કોઈ કંપનીમાં કે યુએસએની અંદર કે કેલિફોર્નિયાની અંદર એનું મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ થયેલી છે. ઇટ ગેરંટીઝ ઇટ્સ અનચેન્જ ક્વોલિટી. કે એક ગેરંટી પ્રોવાઈડ કરે છે સિમ્બોલ કે એની ક્વોલિટી અનચેન્જ છે, એની અંદર કોઈ પણ જાતના છેડછાડ કરવામાં આવેલી નથી, કોઈ પણ જાતના ચેન્જીસ કરવામાં આવેલા નથી. વિધાઉટ એની કોમ્પ્રોમાઇઝ. પછી કહે છે ઇટ એડવર્ટાઇઝ ધ ગુડ્સ એન્ડ સર્વિસ. કે કોઈ જે પણ ગુડ્સ એન્ડ સર્વિસનું જે સેલ કરે છે કંપની એનું એડવર્ટાઇઝમેન્ટ કરે છે એનો સિમ્બોલ કે એનો લોગો, જેથી કરીને એડવર્ટાઇઝમેન્ટ માઇન્ડમાં કન્ઝ્યુમરના માઇન્ડમાં એક અલગ ઇમેજ ક્રિએટ થાય છે
ઇટ ક્રિએટ્સ એન ઇમેજ ફોર ધ ગુડ્સ એન્ડ સર્વિસ, કે અલગ જ બ્રાન્ડ ક્રિએટ જે છે કન્ઝ્યુમરના માઇન્ડની અંદર કરે છે. ઓફેન્સ એન્ડ પેનલ્ટીઝ. There are mainly two classes of offense related to the trademark, કે જનરલી બે પ્રકારના ત્યાં ઓફેન્સ કે ગુનાઓ થતા હોય. એક તો ફોલ્સિફિકેશન ઓફ ટ્રેડમાર્ક અને ફોલ્સલી અપ્લાઇંગ ધ ટ્રેડમાર્ક ટુ ગુડ્સ એન્ડ સર્વિસ, કે કોઈ ખોટી રીતે ટ્રેડમાર્કનો પોતે ઉપયોગ કરે છે. એકચ્યુઅલમાં કોઈ ટ્રેડમાર્ક બીજાનો હતો, બટ હું મારો છે એવું કન્સિડર કરીને મારી પ્રોડક્ટ ઉપર એ ટ્રેડમાર્કનો યુઝ કરું છું. દેટ્સ નોન એઝ એ ફોલ્સિફિકેશન ઓફ ટ્રેડમાર્ક. એન્ડ સેકન્ડ થિંગ ઇઝ એ ફોલ્સલી અપ્લાઇંગ ધ ટ્રેડમાર્ક ટુ ગુડ્સ એન્ડ સર્વિસ, કે હું અપ્લાઇંગ ધ ટ્રેડમાર્ક ટુ ગુડ્સ એન્ડ સર્વિસ મતલબ કે કોઈ ખોટી રીતે ગુડ્સ અને સર્વિસ ઉપર એ બ્રાન્ડનો યુઝ કરવો. ફોલ્સિફિકેશન મતલબ ખોટું બતાવવું, અને ફોલ્સલી અપ્લાઇંગ મતલબ કે ગુડ્સ અને સિમ્બોલ ઉપર ખોટી રીતે કોઈના ટ્રેડમાર્કને યુઝ કરવો. તો કયા સજા થઈ શકે? પનિશમેન્ટ. તો પનિશમેન્ટમાં કહે છે લેસ દેન 6 month ઇમ્પ્રિઝનમેન્ટ, 6 મહિના સુધીની જેલ, એક્સટેન્ડ ટુ 3 years, 3 વર્ષ સુધીની, 6 થી લઈને 3 વર્ષ સુધીની જેલ થઈ શકે. Fine which shall not less than 50,000 but it may extend to rupees 2 lakh, મતલબ કે 50,000 રૂપિયાથી લઈને 2 લાખ રૂપિયા સુધી, 50,000 to 2 લાખ રૂપિયા સુધીની ફાઇન પણ થઈ શકે. However, second and subsequent offense મતલબ કે કોઈ પણ એક પર્સન આવા જ ગુનાને કે આવા ઓફેન્સને કે આવા ક્રાઇમને કન્ટિન્યુ રાખશે ઇન ફ્યુચરમાં પણ, ઇમ્પ્રિઝનમેન્ટ ઓફ 1 year and may extend to 3 years, મતલબ કે 1 વર્ષથી લઈને 3 વર્ષ સુધીની જેલ થઈ શકે, અને ફાઇન 1 લાખ રૂપીસ ટુ 2 લાખ, 1 થી લઈને 2 લાખ રૂપિયા સુધીની ફાઇન થઈ શકે. સો ઇટ વોઝ અ ટ્રેડમાર્ક. નેક્સ્ટ જે છે એ આપે છે ડિઝાઇન. ડિઝાઇન મીન્સ વોટ? ડિઝાઇન મીન્સ અ ફીચર્સ ઓફ શેપ, કે સ્પેસિફિક આકાર છે, કોઈક શેપ આપેલો છે. કન્ફિગ્યુરેશન મતલબ કોઈક સેટિંગ આપેલા છે. ફોર એક્ઝામ્પલ શેપ મતલબ કે હું કહું કે જે એપલનો મોબાઈલ આવતો હતો સૌથી પહેલાં 5 or 5S or 4S, તો સમથિંગ એની જે ડિઝાઇન હતી એ યુનિક હતી બીજા પ્રોડક્ટ કરતાં, કે જે કર્વ રાઉન્ડ શેપ હતો, તો અહીંયા એ લોકોએ સ્ક્વેર ચોરસ શેપમાં એ આકાર બનાવેલો હતો. દેટ્સ નોન એઝ એ ફીચર્સ, દેટ્સ નોન એઝ એ ડિઝાઇન. કન્ફિગ્યુરેશન મતલબ કોઈના સેટિંગ છે, કે કોઈ એન્ડ્રોઇડ વર્ઝન હોય, કે તો કોઈ iOS વર્ઝન હોય. પેટર્ન હોય, ઓર્નામેન્ટેશન ઓર કમ્પોઝિશન ઓફ લાઇન, કલર અપ્લાય ટુ એની આર્ટિકલ, મતલબ કોઈ એક યુનિક ડિઝાઇન કે જે પોતે પોતાની ડિઝાઇનને રજિસ્ટર કરાવેલી છે, બીજા કોઈને યુઝ કરી શકે નહીં. વેધર 2 or 3 dimensional or both the form. Industrial process mean manually or mechanically, chemical separately or by a combined process, મતલબ કે કોઈ ડિઝાઇન એના ઉપર ક્રિએટ કરેલી હોય, કોઈ લોગો સિમ્બોલ છે, કોઈ લાઇન ડ્રો કરેલી છે, એક અથવા બે અથવા એના કરતાં વધારે કોન્ફિગ્યુરેશન છે, એના સેટિંગ છે, એના શેપ્સ છે, દેટ્સ નોન એઝ એ ડિઝાઇન. વિચ ઇન ધ ફિનિશ્ડ આર્ટિકલ appeal એન્ડ જજ સોલરલી બાય ધી આઈ, મતલબ કે આંખથી જોતા ડાયરેક્ટ એને ખબર પડી જાય કે આ ડિઝાઇન સ્પેસિફિક કોઈ કંપનીની છે. ફોર એક્ઝામ્પલ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની હોય, તો જે પ્રોડક્ટ કે જે કપડાં બનાવતી હોય એના ઉપર એક સ્પેસિફિક ડિઝાઇન કરેલી હોય, તો ડિઝાઇન કોઈ એક સ્પેસિફિક કંપની છે, એને કોઈ પણ ચોરી કરી શકતું નથી ઇફ ઇટ ઇઝ રજિસ્ટર્ડ. ડઝ નોટ ઇન્ક્લુડ એની ટ્રેડમાર્ક ઓર એની આર્ટિસ્ટ વર્ક, મતલબ કે ટ્રેડમાર્કનો અહીંયા ઇન્ક્લુડ લોકો કરતા નથી, એ અલગ છે. ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇન બિલોંગ્સ ટુ ધ એસ્થેટિક ફિલ્ડ. એસ્થેટિક ફિલ્ડ્સ મતલબ કે જે સોનાના ગોલ્ડ એન્ડ ડાયમંડ્સના જે લોકો આભૂષણ, જે લોકો કોઈ પણ જાતના આર્ટિકલ્સ બનાવતા હોય એની અંદર ડિઝાઇન આવશે. યુઝફુલ આર્ટિકલ્સ વિચ મસ્ટ બી અપેલ ટુ ધ સેન્સ ઓફ સાઇટ એન્ડ મે કન્સિસ્ટ ધ શેપ એન્ડ પેટર્ન એન્ડ કલર ઓફ આર્ટિકલ, કે અલગ અલગ કલર હોય, અલગ અલગ સાઇઝ છે, અલગ અલગ પેટર્ન છે, ડ્રો કરેલી છે, દેટ્સ નોન એઝ એ ડિઝાઇન. પ્રોટેક્ટેબલ અગેન્સ્ટ ધ અનઓથોરાઇઝ કોપિંગ ઓર ઇમિટેશન, કે કોઈ એક ઘરેણાની ડિઝાઇન તમે બનાવેલી છે, તો કોઈને ઇમિટેટ ન કરી શકે, કોઈ ઇમિટેશન કરીને ડુપ્લિકેટ ન બનાવી શકે, એટલા માટે એનો અનઓથોરાઇઝ યુઝને અટકાવવા માટે એનું રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. ફોર એ પીરિયડ વિચ યુઝ્યુઅલી લાસ્ટ 5 years ઓર 10 or 15 years, કે જનરલી તમે કોઈ 5 વર્ષ માટે, 10 વર્ષ માટે કે 15 વર્ષ માટે કોઈ એક ડિઝાઇનને રજિસ્ટર કરાવી શકાય. ટેક્સટાઇલ ડિઝાઇન મેં જેમ અર્લિયર ડિસ્કસ કરેલું, ટેક્સટાઇલ ડિઝાઇન હોય વેર ધ ફર્સ્ટ ટુ રિસીવ ધ લીગલ પ્રોટેક્શન, કે ટેક્સટાઇલની અંદર પણ જે કોઈ સાડીની ઉપર પ્રિન્ટિંગ કામ થતું હોય, ડિઝાઇન હોય, તો એનું રજિસ્ટ્રેશન થાય, જેથી કરીને કોઈ બીજો એને ચોરી કરી શકતો નથી. અને ઇન્ડિયાની અંદર ફર્સ્ટ ટાઈમ 1787ની અંદર ટેક્સટાઇલ ડિઝાઇનનું આવું રજિસ્ટ્રેશન થયેલું હતું. Great Britain for the encouragement of the art and design experiment measures 1839, the protection under the act was enlarged to cover the design for the printing other woven and fabrics, કે ભાઈ બ્રિટનની અંદર પણ એ લોકો એવું કહે છે કે ભાઈ આર્ટિસ્ટ રિલેટેડ વર્કને એન્કરેજમેન્ટ, પ્રોત્સાહન, પ્રોટેક્શન પ્રોવાઈડ કરવા માટે એ લોકોએ એક અલગથી એક્ટ બનાવેલો છે, જેથી કરીને ડિઝાઇન એક્ટમાં કોઈક પોતાની આર્ટિસ્ટ
ઓર ક્રિએટિવિટીને રજિસ્ટર કરાવી શકે, જેથી કોઈ કરીને એને કોપી કરી શકતો નથી. then after કહે છે the need for registration of design, તો કહે છે કે બેટર પ્રોટેક્શન, કે તમને પ્રોટેક્શન મળશે, તમારી ડિઝાઇનને કોઈ કોપી નહીં કરી શકે. હી કેન sue for the imprisonment if the right is infringed by any person, કે ભાઈ તમારી ડિઝાઇન કોઈ પણ કોપી કરશે તો તમે એના ઉપર કેસ ફાઇલ કરી શકો. he can license or sell his design as a legal property for a consideration or a royalty, કે તમે તમારી ડિઝાઇનને રજિસ્ટર કરાવ્યા પછી તમે એને કોઈને સેલ કરી શકો, વેચી શકો, કન્સિડરેશન મતલબ પૈસા લઈને, અથવા તો રોયલ્ટી ઉપર, ભાડા ઉપર કે રેન્ટ ઉપર પણ આપી શકો. રજિસ્ટ્રેશન ઇનિશિયલી કન્ફર્સ ધીસ રાઇટ ફોર 10 years, કે જનરલી 10 વર્ષ સુધીનો રાઇટ મળતો હોય, વિચ ઇઝ રિન્યુએબલ ફોર અ ફર્ધર પીરિયડ ઓફ 5 years, કે જનરલી એને 5 years માટે 10 years માટે ફરીથી રિન્યૂ કરાવી શકાય. ઇફ ધ ફી ફોર ધ એક્સટેન્શન ઇઝ નોટ પેડ ફોર ધ ફર્ધર પીરિયડ ઓફ રજિસ્ટ્રેશન વિધિન ધ પીરિયડ ઓફ ઇનિશિયલ રજિસ્ટ્રેશન, ધીસ રાઇટ વિલ બી કેસ, મતલબ કે જ્યારે કોઈ પણ 10 years માટે પેલા ડિઝાઇનને રજિસ્ટર કરાવે તો ફરીથી એને ફર્ધર રજિસ્ટ્રેશન કરવા માટે 5 વર્ષ માટે ફી પે કરીને ફર્ધર 5 years માટે એને રજિસ્ટર કરાવી શકાય. બટ ફી પેડ નહીં કરો વિધિન ટાઈમ લિમિટ, તો જે પણ રાઇટ છે એ આફ્ટર 10 year એક્સપાયર થઈ જશે. ધીસ ઇઝ પ્રોવિઝન, there is a provision for the restoration of left, right or design if the application for the restoration is filed within 1 year from the date of acquisition in the prescribed manner, કે કોઈ પણ જાતનો 10 years પછી તમે તમારી ડિઝાઇનને રજિસ્ટર કરાવતા ફરીથી ભૂલી જાઓ છો, રિન્યૂ કરાવતા કોઈને ફગેટ થઈ જાય, મિસ થઈ જાય, ભૂલી જાય, તો એની પાસે 1 year માટેનો ટાઈમ છે કે વિધિન 1 year ફરીથી એ પોતાના રાઇટને કે પોતાની ડિઝાઇનને રિસ્ટોર કરાવી શકે. એસેન્શિયલ રિક્વાયરમેન્ટ ફોર ધ રજિસ્ટ્રેશન ઓફ ડિઝાઇન, કે રજિસ્ટર કરવા માટે કોઈક ડિઝાઇનને રજિસ્ટર કરવા માટે કઈ રિક્વાયરમેન્ટ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બી ન્યૂ એન્ડ ઓરિજિનલ, કે તમે જે ડિઝાઇનનું રજિસ્ટ્રેશન કરવા માટે જાઓ છો એ એકદમ ન્યૂ હોવી જોઈએ અને ઓરિજિનલ હોવી જોઈએ. તમે કોઈની કોપી કરીને તમે પોતે પોતાના નામ ઉપર રજિસ્ટર કરવા માટે જાઓ છો તો એ નહીં ચાલે. ઇટ શુડ બી યુનિક, ઇટ શુડ બી ન્યૂ, ઇટ શુડ બી ઓરિજિનલ. નેક્સ્ટ થિંગ, નોટ ટુ બી ડિસ્ક્લોઝ ટુ ધ પબ્લિક એનીવેર પ્રાયર ટુ ધ ફાઇલિંગ ઓફ ડેટ, કે હું આજની દિવસે હું એ ડિઝાઇનનું રજિસ્ટ્રેશન કરવા માટે જાઉં છું તો એ પહેલાં એ ડિઝાઇન મેં પબ્લિક માટે ઓપન કરેલી કે ખુલ્લી મૂકેલી હોવી જોઈએ નહીં, અને કોઈ પણ પબ્લિક સાથે એને શેર કરેલી હોવી જોઈએ નહીં. બી સિગ્નિફિકન્ટલી ડિસ્ટન્ટ ગાઈઝ ફ્રોમ ધ નોન ડિઝાઇન એન્ડ કોમ્બિનેશન ઓફ અધર નોન ડિઝાઇન, મતલબ કે બીજી ડિઝાઇન કરતાં તમારી એ ડિઝાઇન યુનિક હોવી જોઈએ, ડિફરન્ટ હોવી જોઈએ. કોઈની કોપી, કોઈના જેવી લાગતી ડિઝાઇન પણ તમે રજિસ્ટર કરાવી શકતા નથી. નોટ કમ્પ્રાઇઝ ઓર કન્ટેન સ્કેન્ડલસ ઓર ઓપ્શન્સ મેટર, મતલબ કે કોઈ સ્કેન્ડલ કરેલું છે, કોઈ પણ જાતના ટાઇટલની અંદર કોઈ પણ જાતની મિસ્ટેક છે, કોઈ હજીની ઉપર વાદ વિવાદ ચાલતો હોય, કેસ ચાલતો હોય, તો તમે તમારી ડિઝાઇન છે એવું માનીને રજિસ્ટર કરાવી શકાતા નથી. નોટ બી અ મેરી મિકેનિકલ કોન્ટર્મેશન, મતલબ કે મિકેનિકલ ડિઝાઇન તૈયાર કરેલી હોય, જે કોમ્પ્યુટરાઇઝ ડિઝાઇન તૈયાર કરેલી હોય એવી કોઈ પણ ડિઝાઇનને એઝ અ ડિઝાઇન રજિસ્ટર કરાવી શકાતી નથી. તમારા હેન્ડમેડ, તમારા હાથથી, માઇન્ડથી અલગ જ ક્રિએટ કરેલી હોવી જોઈએ. બી એપ્લાય ટુ એન આર્ટિકલ શુડ અપીલ ટુ ધ આઈ, મતલબ એવી ડિઝાઇન હોવી જોઈએ કે ડાયરેક્ટ જોતા ખ્યાલ આવી જાય કે આ ડિઝાઇન કોઈ સ્પેશિયલ કલર કોમ્બિનેશન કોઈ સ્પેશિયલ કંપનીનું છે. એન્ડ લાસ્ટ વન, નોટ બી કન્ટ્રરી ટુ પબ્લિક ઓર્ડર ઓર મોરાલિટી, મતલબ કે જે પણ ડિઝાઇનનું રજિસ્ટ્રેશન કરાવો છો એ પબ્લિક અફેર્સની અગેન્સ્ટ પબ્લિક પોલિસી હોવું જોઈએ નહીં, જેથી કરીને બીજા લોકોને કોઈ પણ જાતના પ્રોબ્લેમ અરાઇઝ થાય. સો should not contrary to the public order or morality. Exclusion from the scope of design. Generally, a design that are primarily literally or artistic in the character are not protected under the Design Act. કે જે પણ બુક્સ છે, કોઈ જેકેટ્સ છે, કેલેન્ડર્સ છે, સર્ટિફિકેટ્સ છે, ડોક્યુમેન્ટ્સ છે, ડ્રેસ મેકિંગ ડિઝાઇન છે, ગ્રીટિંગ કાર્ડ્સ છે, પેમ્પલેટ્સ છે, મેપ, પ્લાન કાર્ડ, પોસ્ટ કાર્ડ્સ, મેડલ, લેબલ, ટોકન, કાર્ટૂન્સ, પ્રિન્સિપલ ઓર મોડ ઓફ કન્સ્ટ્રક્શન ઓફ આર્ટિકલ, મતલબ બનાવેલી કોઈ પણ જાતની વસ્તુ હાથથી, મેર મિકેનિકલ કન્ટ્રવેશન, મતલબ કે જનરલી કોમ્પ્યુટરાઇઝ ડિઝાઇન તૈયાર કરેલી હોય, બિલ્ડિંગનું કોઈ સ્ટ્રક્ચર છે, પાર્ટ ઓફ આર્ટિકલ નોટ મેન્યુફેક્ચર ઓર સોલ્ડ સેપરેટ, કે જેને અલગથી વેચી શકાતા કે મેન્યુફેક્ચરિંગ કરી શકાતા નથી, કોમનલી યુઝ એન્ડ ટ્રેડ, કે જે જનરલ ટ્રેડમાં યુઝ થાય છે, વર્કશોપ અલ્ટરેશન ઓફ કોમ્પોનેન્ટ એન્ડ એસેમ્બલી, ચેન્જ ઇન ધ સાઇઝ ઓફ આર્ટિકલ, ફ્લેગ્સ છે, કોઈ એમ્બ્લેમ્સ છે, સાઇન છે કોઈ કન્ટ્રીની, લેઆઉટ ડિઝાઇન, ઇન્ટિગ્રેટેડ સર્કિટ મતલબ કે આઈસી. તો આટલી કોઈ વસ્તુને એઝ અ ડિઝાઇન એક્ટની અંદર રજિસ્ટર કરાવી શકાતી
નથી. ઇટ એક્સક્લુડ ફ્રોમ ધી ડિઝાઇન એક્ટ. એ અલગ એના માટે એક છે. કોઈ કોપીરાઇટ હોય, કોઈ જગ્યા પર સિમ્બોલ મતલબ કે પેટન્ટ એપ્લિકેબલ થતી હોય, બટ અહીંયા ડિઝાઇનના એક્ટમાં આટલી વસ્તુને કવર કરાતી નથી. નેક્સ્ટમાં કે છે પ્રાઇરસી ઇન્ફ્રિઝનમેન્ટ ઓફ રજિસ્ટર્ડ ડિઝાઇન, કે ભાઈ વેન એવર એની પર્સન કે રજિસ્ટર ઇઝ ડિઝાઇન, કે કોઈ એક વ્યક્તિ પોતાની ડિઝાઇન રજિસ્ટર કરાવે છે, દેટ ટાઈમ પ્રોહિબિટેડ ફ્રોમ યુઝિંગ ડિઝાઇન એક્સેપ્ટ ઓર વિથ ધ પ્રાયર પરમિશન ઓફ દેટ પ્રોપ્રાઇટર. મતલબ કે કોઈની પ્રાયર પરમિશન વગર આપણે કોઈની ડિઝાઇનનો યુઝ કરી શકતા નથી. પાયરસી કરશો મતલબ ચોરી કરશો વિધાઉટ ધ રિટર્ન કન્સન્ટ, એની લખાણમાં લેખિત મંજૂરી વગર જો કોઈનો ઉપયોગ કરો છો, ઇન્ફ્રિજનમેન્ટ કહેવાશે. તો અહીંયા કેસમાં શું કરી શકાય? ટુ અપ્લાય ધ ડિઝાઇન એની આર્ટિકલ ફોર સેલ, મતલબ તમે કોઈની ડિઝાઇનને એને પરમિશન એની લીધા વગર તમે પોતાની પ્રોડક્ટમાં યુઝ કરો છો. ઇમ્પોર્ટ ફોર સેલ એની આર્ટિકલ વિચ ધ ડિઝાઇન ઓર ફ્રોડ્યુલન્ટ ઓબ્વિયસલી ઇમિટેશન ઓફ ઇટ હેઝ બીન એપ્લાઇડ, મતલબ કે તમે તમારી વસ્તુની અંદર એનો યુઝ કરીને તમે એને ઇમ્પોર્ટ કરાવો છો જેના ઉપર એવી ફેક ડિઝાઇન લગાડેલી છે કોઈ બીજાની. પબ્લિશ ઓર ટુ એક્સપોઝ ફોર સેલ knowing that design or any fraudulent obvious information had been applied to it, મતલબ કે તમે તમારી જે ડિઝાઇન તમે ચોરી કરેલી છે કોઈ બીજાની અને કોઈની સાથે શેર કરો છો, કોઈ પણ જાતનો ક્રાઇમ કરો છો, ધેટ્સ નોન એઝ અ ઇન્ફ્રિઝનમેન્ટ, મતલબ કે એને પાયરસી કહેવાશે, ઇન્ફ્રિઝનમેન્ટ કહેવાશે. પેનલ્ટીમાં શું કહે છે? suits for the injection as well as recovery of damage till the expiry of copyright, મતલબ કે તમે કોઈની ડિઝાઇનને ચોરી કરશો તો એ વ્યક્તિ તમારા ઉપર કેસ ફાઇલ કરી શકશે અને ત્યાં સુધી ઇન્જેક્શન ઓર્ડર પાસ કરશે, મતલબ કે તમે એની ડિઝાઇનનો ફર્ધર યુઝ કરી શકશો નહીં જ્યાં સુધી કોર્ટનું ફાઇનલ ડિસિઝન ના આવી જાય ત્યાં સુધી. જે પણ ડેમેજ થશે સામેવાળા પર્સનને તમારી ચોરી કરવાને લીધે એ એટલું કમ્પેન્સેશન તમારી પાસેથી રિકવર કરશે. Section 22 shall be liable to pay for a payment of sum not exceeding 25,000 and however the sum recoverable in respect of any design shall not exceed 50,000, મતલબ કે 25,000 to 50,000 સુધીની પેનલ્ટી પર એ તમારા પર લગાડી શકે, 25 થી લઈને 50,000 રૂપિયા સુધીની. નેક્સ્ટ જે ટોપિક છે જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન, મતલબ કોઈ એક વસ્તુ કોઈ એક પ્લેસની જે પ્રચલિત હોય, મતલબ કે જે વેલ નોન હોય. કે ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ભાઈ સિમલા છે તો એને મરચાં જે હોય એ ઓરિજિનલ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન છે કે સિમલા મરચું. કોઈક પાટણ હોય તો એને પટોળું. ફોર એક્ઝામ્પલ અહીંયા આપેલું છે કે પ્લેસ ઓફ ઓરિજિન ધેટ પ્રોડક્ટ, અ પ્રોડક્ટ ક્વોન્ટિટી, ક્વોલિટી, રેપ્યુટેશન એન્ડ અધર કેરેક્ટરિસ્ટિક્સ કેન બી ડિટરમાઇન્ડ બાય વેર ઇટ્સ કમ ફ્રોમ, મતલબ કે એ વસ્તુ ક્યાંથી આવેલી છે એના ઉપરથી ડિસાઇડ થાય કે એના જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન ઉપરથી ડિસાઇડ થાય કે એની ક્વોલિટી કે ક્વોન્ટિટી કઈ રીતની છે. જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન આર પ્લેસ નેમ્સ, countries and used to identify product that comes from the place have these characteristics like champagne, scotch, whiskey, tequila and roquefort. મતલબ કે અલગ અલગ એક્ઝામ્પલ આપેલા છે કે ફોર એક્ઝામ્પલ એમ કહું કે જર્મની હોય તો કોઈક મશીનરી હોય તો ઘણી બધી મશીનરી જર્મનની અંદર મેન્યુફેક્ચરિંગ થતી હોય તો એ જર્મન એનું જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન થાય છે. કોઈ બીજો કોઈ પણ દેશ કોઈ પણ બીજી કન્ટ્રી એ મશીનરી પોતાના દેશમાં મેન્યુફેક્ચરિંગ કરીને પોતાની બનાવી શકતો નથી બિકોઝ જર્મનીની જે ઓરિજિનલ છે તો જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન એનું જર્મની થાય. પાટણનું પટોળાને કોઈ કોપી કરશે તો કોપી કરી શકશે બટ નામ તો એનું પાટણથી જ ઇન્ડિકેશન થશે બિકોઝ એ ત્યાંનું જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન છે. which are used to identify product and to develop their reputation and goodwill in the market. તો એની અલગ ગુડવિલ છે, એની એક અલગ રેપ્યુટેશન છે, અલગ ઇમેજ છે ઇન ધ માઇન્ડ ઓફ કસ્ટમર કે એના જેવી કોઈ વસ્તુને જોતી નથી. ઓરિજિનલ ઇન્ડિકેશન મતલબ ત્યાંથી મેન્યુફેક્ચરિંગ થયેલી વસ્તુ જ એને જોઈ છે. દેટ્સ નોન એઝ એ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન. જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન છે શું? વોટ ઇઝ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન? તો કે છે ઇટ ઇઝ એન ઇન્ડિકેશન, મતલબ કે એવું ઇન્ડિકેટ કરે છે કે કોઈ પ્રોપર વસ્તુ કોઈ પ્રોપર પ્લેસથી આવેલી છે. ફોર એક્ઝામ્પલ પટોળું તો કે પાટણથી આવેલું છે, મરચું તો કે સિમલાથી આવેલું છે, કોઈ એક મશીનરી તો કે જર્મનથી આવેલી છે, જર્મન મેકિંગ કંપની છે. ઇટ ઇઝ ઓરિજિનેટ ફ્રોમ અ ડેફિનેટ જીઓગ્રાફિકલ ટેરિટરી, મતલબ એ જગ્યા ઉપર જ એનું મેન્યુફેક્ચરિંગ થાય છે, એ જગ્યા સિવાય કોઈનું મેન્યુફેક્ચરિંગ કરી શકતું નથી અને કરશે તો પણ એની ક્વોલિટી એ ચેન્જ કે અલ્ટરેશનવાળી હોઈ શકે. ઇટ ઇઝ યુઝ ટુ આઈડેન્ટિફાય એગ્રીકલ્ચર, નેચરલ એન્ડ મેન્યુફેક્ચર્ડ પ્રોડક્ટ. એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં પણ હોઈ શકે, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં પણ હોઈ શકે કે નેચરલ પ્રોડક્ટમાં પણ આવી વસ્તુ હોઈ શકે. ધ મેન્યુફેક્ચર્ડ ગુડ્સ શુડ બી પ્રોડ્યુસ ઓર પ્રપોઝડ પ્રિપેર્ડ ઇન ધ ટેરિટરી, કે કોઈ એક ફેક્ટરીની અંદર જેની જર્મન મશીનરીની મેન્યુફેક્ચરિંગ થયેલું છે એવું કન્સિડર કરવામાં આવશે
ઇટ શુડ હેવ એ સ્પેશિયલ ક્વોલિટી, કે એની એક અલગ જ ક્વોલિટી છે, અલગ રેપ્યુટેશન છે, એટલે ગુડવિલ છે ઇન ધ માઇન્ડ ઓફ કન્ઝ્યુમર કે કસ્ટમર, કે જે બીજી કોઈ પ્રોડક્ટની એવી સેમ ઇમેજ કોઈના માઇન્ડમાં છે નહીં. દેટ્સ નોન એઝ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. અહીંયા એક્ઝામ્પલ આપેલા છે, જેમ કે સોલાપુરી ચાદર. તો સોલાપુરી ચાદર તો કે સોલાપુરમાં મેન્યુફેક્ચરિંગ થાય છે, દેટ્સ નોન એઝ એ સોલાપુરી ચાદર. કોઈ બીજો એનું મેન્યુફેક્ચરિંગ કરશે, ઇવન ધો એને આપણે સોલાપુરી ચાદર કહેશું, બીકોઝ એ સોલાપુરનું જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન થાય છે. સોલાપુરી ટેરી ટાવલ છે, તેના બાસમતી રાઈસ, દાર્જિલિંગની ચા, દાર્જિલિંગ ટી, કાંચીપુરમ સિલ્ક મિલ સાડી, આફૂસ મેંગો, નાગપુર મેંગો. તો અહીંયા એ જ છે, શિમલા મિર્ચી, ઠીક છે. તો પાટણનું પટોળું તો કોઈ વસ્તુનું જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન છે, કોઈ એને ચોરી કરી શકતો નથી. then આપણે કહે છે કે what is object. તો object indication of goods in the country which could adequately protect the interest of producer of such goods. Secondly, exclude unauthorized person from misuse geographical indication and protect consumer from deception. And thirdly, to promote goods bearing Indian geographical indication to the export market. ઘણા બધા એના ત્રણ ઓબ્જેક્ટ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ કે જે પણ એની મેન્યુફેક્ચરિંગ કરે છે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનનું, કે જે વસ્તુનું, કે ફોર એક્ઝામ્પલ સોલાપુરી ચાદરનું મેન્યુફેક્ચરિંગ જે સોલાપુરના મેન્યુફેક્ચર પસંદ કરતા હોય તો કોઈ પણ અનઓથોરાઇઝ યુઝ કરી શકશે નહીં. મતલબ કે કોઈની કોપી કરશે, ઇવન ધો એનું નામ સોલાપુરી ચાદરથી જ ક્વોન્ટિટી અને ક્વોલિટી જે છે એ આઈડેન્ટિફાઈ થશે. અને ઇન્ડિયન કોઈ પણ પર્સન, કોઈ પણ ઇન્ડિયાની કોઈ પણ પ્રોડક્ટને આપણે એક્સપોર્ટ કરતા હોય કોઈ બીજી કન્ટ્રીની અંદર, તો એનું એક અલગ માર્કેટિંગ લેવલ, એક અલગ એનું જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ત્યાં ઇન્ડિકેટ થશે. અને કોઈક વસ્તુનું તો કે ત્યાં ઇમેજ ક્રિએટ થાય, કે ફોર એક્ઝામ્પલ આ વસ્તુ તો આ જગ્યા ઉપરની ફેમસ છે. ફીચર્સ ઓફ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. ફીચર્સમાં શું કહે છે? તો ફર્સ્ટ ઓફ ઓલ, ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ લાઇક જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, ગુડ્સ, પ્રોડ્યુસર, પેકેજ, રજિસ્ટર્ડ, પ્રોપ્રાઇટર એન્ડ ઓથોરાઇઝ, અનઓથોરાઇઝ or authorized use, etc. Maintenance of a register. Part A and Part B. Part A will contain all registered geographical indication and Part B will contain registered authorized user. કે પાર્ટ એ ની અંદર એક રજિસ્ટર મેન્ટેન કરવાનું, કે જેની અંદર બધા વસ્તુના નામ હોય, કે કોઈ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ક્યાંનું છે, અને સેકન્ડ થિંગ કે પાર્ટ બી ની અંદર કે એનું મેન્યુફેક્ચર પર્સન કોણ છે. તો ખબર પડે કે સ્પેસિફિક ગુડ્સ એક અલગ ક્લાસથી કે અલગ પ્રોડક્ટ કે ક્વોલિટીની વસ્તુ છે. પ્રોહિબિટેશન ઓફ રજિસ્ટ્રેશન ઓફ સર્ટન જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. એ ઘણી બધી જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એવી છે કે જેનું રજિસ્ટ્રેશન કરાવવું પોસિબલ નથી, મનાય છે, પ્રોહિબિટેશન છે. ફ્રેમિંગ રૂલ્સ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ ફોર ધ ફાઇલિંગ ઓફ એપ્લિકેશન, કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેઝ ધ પાવર ટુ ફાઇલ એન એપ્લિકેશન ફોર ધ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. કમ્પલસરી એડવર્ટાઇઝમેન્ટ ફોર ઓલ એક્સેપ્ટેડ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એપ્લિકેશન એન્ડ ફોર ઇન્વાઇટિંગ ઓબ્જેક્શન. કે ભાઈ તમે કોઈ પણ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની વસ્તુ તમે તમારા સિટીની અંદર કે તમારા બિઝનેસ પ્રિમાઇસીસની અંદર બનાવો છો, એટ દેટ ટાઈમ યુ આર લાયબલ ટુ રજિસ્ટર યોર થિંગ્સ. મતલબ કે તમે તમારી વસ્તુને રજિસ્ટર કરાવવી પડશે, અને સામે કોઈ પણ વ્યક્તિને એનાથી ઓબ્જેક્શન હોય તો એ ઓબ્જેક્શન ક્રિએટ કરશે, જેના પર તમારી જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનનું રજિસ્ટ્રેશન થઈ શકે. ટેકિંગ ઇન્ફ્રિજમેન્ટ એધર બાય રજિસ્ટર્ડ પ્રોપ્રાઇટર ઓર અનઓથોરાઇઝ યુઝ, કે કોઈ પણ અનઓથોરાઇઝ એનો યુઝ કરી શકશે નહીં. હાયર લેવલ ઓફ પ્રોટેક્શન મળશે. એન્ડ પબ્લિક પ્રોપર્ટી, મતલબ કે દરેક લોકોને યુઝ કરી શકે અને ફેમસ થાય. તેને આપણે કહીએ છીએ ઓફેન્સ એન્ડ પેનલ્ટી. ઇમ્પ્રિઝનમેન્ટ વિથ ફાઇન ઓર વિથ બોથ. અહીંયા કેટલી પેનલ્ટી છે, અમાઉન્ટ અને કેટલી પેનલ્ટી મંથ કે કંઈ આપેલું નથી, બટ પેલા એવું કહે છે કે ઇમ્પ્રિઝનમેન્ટ વિથ ફાઇન ઓર બોથ. મતલબ કે ઇમ્પ્રિઝનમેન્ટ થઈ શકે, જેલ થઈ શકે, ફાઇન મતલબ દંડ પણ થઈ શકે, બંને પણ થઈ શકે. અકોર્ડિંગ ટુ ધ 37 સેક્શન 37 એવું કહે છે, લિસ્ટ ઓફ ટુ કાઇન્ડ ઓફ ઓફેન્સ, નેમલી ફોલ્સિફાઈંગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એન્ડ ફોલ્સલી અપ્લાઇંગ ફોર જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. મતલબ તમે વસ્તુ કોઈ બીજાની છે, જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન કોઈ બીજા પર્સનનું કે બીજી કન્ટ્રીનું કે બીજા સ્ટેટનું છે, બટ તમારું છે એવું માને તમે એપ્લાય કરો છો ખોટી રીતે, દેટ ઇઝ ઓલ્સો ક્રાઇમ. તો એ પણ ક્રાઇમ છે. અને ફોલ્સિફાઈંગ મતલબ તમે ખોટું એનો ઉપયોગ કરો છો, તમે તમારી પ્રોડક્ટની અંદર એવું લખીને આપો છો કે આ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની કોઈ ફેમસ વસ્તુ ક્વોલિટી ક્વોન્ટિટીની છે, બટ એકચ્યુઅલમાં ઇટ્સ નોટ સો. મતલબ કે એવું છે નહીં. પેનલ્ટીમાં કહે છે એ લોકો 37, 39 and 40 સેક્શનની અંદર પેનલ્ટી આપેલી છે. સબસિક્વન્ટ કન્વિક્શન ફોર ધ ઓફેન્સ ફોલ્સિફાઈંગ એન્ડ ફોલ્સિફિકેશન ઓફ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, મિસપ્રેઝન્ટેશન કરવું, ઇમ્પ્રોપરલી ડિસ્ક્રાઇબ પ્લેસ ઓફ બિઝનેસ, કે તમે તમારા બિઝનેસને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની ઓફિસ છે એવું બતાવો છો, એઝ એ એજન્ટ ખોટી રીતે વર્ક કરો છો, કોઈ ખોટી રજિસ્ટરમાં એન્ટ્રી કરો છો, દેટ્સ નોન એઝ એ ઇન્ફ્રિઝનમેન્ટ. તો એને ઇન્ફ્રિઝનમેન્ટ કહેવાશે.
Unauthorized use or user its indicate or suggest that certain goods originate from the geographical area other than the true place of origin, mislead the public, unfair competition. મતલબ કે તમે ખોટી રીતે કોઈ વસ્તુ તમારી છે એવું બતાવીને કોઈને પીપલને મિસગાઈડ કરો છો, મિસલીડ કરો છો. ફોલ્સલી રિપ્રેઝન્ટેશન ટુ ધ પબ્લિક ધેટ ઓરિજિનેટ ફ્રોમ અ ટેરિટરી ઇન રિસ્પેક્ટ ઓફ વિચ ધેટ ઇઝ રજિસ્ટર્ડ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એન્ડ ઇનિશિયેટ એન ઇન્ફ્રિજમેન્ટ એક્શન. તો કોઈ પણ ઇન્ફ્રિજમેન્ટ કરો છો, ક્રાઇમ કરો છો, ગુનો કરો છો તો અકોર્ડિંગ ટુ ધેટ ફાઇન એન્ડ ઇન્ફ્રિજમેન્ટ ઓર બોથ તમારા ઉપર થઈ શકે. નેક્સ્ટ ટોપિક ઇઝ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005. તો અહીંયાથી આપણો ટોપિક જે છે કમ્પ્લીટલી ચેન્જ થાય છે. સેકન્ડ ટોપિક આપણો હતો આઈપી એક્ટ, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એક્ટ. નેક્સ્ટ ટોપિક જે આપણો છે એ છે આરટીઆઈ એક્ટ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005, કે તમે કોઈ પણ પર્સન પાસેથી કોઈ પણ ઇન્ફોર્મેશન મેળવી શકો. દેટ્સ નોન એઝ એ આરટીઆઈ એક્ટ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005, that we will discuss from the next lecture.